મોમ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ ગુણકારી એવું મસાલા દૂધ બનાવીશું. તો દૂધના મસાલાની રેસીપી સાથે બહાર કરતાં પણ ટેસ્ટી માત્ર 5 મિનિટમાં તમારો દૂધનો મસાલો તૈયાર થઈ જશે. આ રીતે જો તમે બનાવશો તો ક્યારેય બહારથી મસાલો તમને લેવાની જરૂર નહીં પડે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક પેન મેં લીધી છે અને હલકી ગરમ કરી છે અને ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે. અને આ રીતે અડધો કપ બદામ, અડધો કપ કાજુના ટુકડા પણ લઈ શકો છો અને અડધા કપ પિસ્તા. તો અહીંયા જે મેં પિસ્તા છે એ મીઠા વગરના આવે, મોળા હોય એ જ લેવાના છે. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3-1 મિનિટ જેવું આપણે એને શેકી લઈશું. તો આ રીતે સતત ચલાવતા રહી અને 3 મિનિટ જેવું આપણે એને શેકી લેવાનું છે. તો આ રીતે જે નટ્સ છે એ થોડી ભેજ લાગી ગયો હોય કે ફ્રેશ હોય કે ન હોય તો આ રીતે થોડું તમે શેકી લેશો તો તમારો દૂધનો મસાલો છે એ લાંબો ટાઈમ સુધી સારો રહેશે. તો આ રીતે લગભગ મેં 3-1 મિનિટ જેવું શેકી લીધું છે અને એકદમ ક્રિસ્પી એવું થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને 10 થી 12 જેટલી એલચી નાની છે એટલા માટે મેં 10 થી 12 લીધી. મોટી હોય તો 7 થી 8 તમારે લેવાની. અને આ રીતે એલચીને થોડી હવા લાગી ગઈ છે એટલે નટ્સ સાથે એ પણ થોડી ક્રિસ્પી થઈ જશે. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે જાયફળ લેશું. તો અહીંયા અડધો ટુકડો જાયફળનો, એક આખું જાયફળ હોય એમાંથી અડધું જાયફળ લેશું. અને હવે એલચી થોડી ક્રિસ્પી થઈ ગઈ છે એટલે એકદમ સારી રીતે એ ખુલી એના દાણા અલગ થઈ જશે. તો 1 થી 1.5 ટીસ્પૂન જેટલા એલચીના દાણા આપણને જોશે. તો આ રીતે મેં મિક્સર જારમાં એલચીના દાણા લઈ લીધા છે. સાથે આપણે જે જાયફળ તોડ્યું એ અડધું લઈ લઈશું અને પહેલાં એલચી અને જાયફળને મિક્સરમાં ફેરવી લઈશું. અહીંયા મિક્સરનો જાર નાનો લેવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો એલચી અને જાયફળનો પાવડર થઈ ગયો છે. તો એલચી અને જાયફળના પાવડરને મિક્સર જારમાં જ રહેવા દઈશું. અને હવે જે કાજુ બદામ અને પિસ્તા આપણે શેક્યા એ ઠંડા થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને સાથે 2 મોટી ચપટી જેટલું કેસર ઉમેરી દઈશું એટલે બહુ સારો એવો એનો ફ્લેવર આવશે. સાથે દૂધમાં જ્યારે તમે એને ઉકાળશો તો કેસરનો કલર પણ બહુ સારો એવો આવશે. તો તમે 3 ચપટી જેટલું પણ કેસર ઉમેરી શકો. અને હવે પલ્સ કરીશું 2 થી 3 વાર અને આપણે એને વાટી લેશું. તો એકદમ ઝીણું નથી વાટવાનું, દરદરો પાવડર હોય એવું આપણે રાખીશું. તો તમે જોઈ શકો છો કેવું મેં આવું વાટ્યું છે. તો આ મિશ્રણને બહુ ઝીણું પણ નથી વાટવાનું, બહુ જાડું પણ નથી વાટવાનું, જેવું છે આવું એવું જ વાટવાનું છે. બહુ મોટા ટુકડા પણ ન રહેવા જોઈએ. હવે આપણે એમાં 4 ટેબલસ્પૂન જેટલો દૂધનો પાવડર, તો 10 રૂપિયામાં તમને દૂધના પાવડરનું ઇઝીલી પેકેટ મળી જશે, એ આપણે ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો આનાથી તમારો જે દૂધનો મસાલો છે એ લાંબા ટાઈમ સુધી સારો રહેશે અને સાથે સાથે દૂધ પાવડરનો ફ્લેવર પણ બહુ સારો એવો આવશે. તો આપણો દૂધનો મસાલો તૈયાર થઈ ગયો છે સ્ટોર કરવા માટે. તો આ રીતે આપણે એને એક કોઈ એરટાઇટ બોટલ હોય એમાં ભરી અને એને રેફ્રિજરેટરમાં જ સ્ટોર કરવાનો. નટ્સ આપણે થોડા શેકીએ તો એ ખોરા થઈ જાય તો એનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે, એટલા માટે તમારે એને રેફ્રિજરેટરમાં જ સ્ટોર કરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો. અને આ રીતે બોટલમાં તમે ભરો ત્યારે થોડા ઉપર કેસરના તાતણા, થોડા બદામના સ્લાઇસ અને થોડા પિસ્તાના સ્લાઇસ ઉમેરી દેવાના. એટલે દૂધ તમે જ્યારે ઉકાળો ત્યારે એકદમ સારું એવું દેખાશે. તો દૂધનો મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે મસાલાવાળું દૂધ બનાવીશું. તો એના માટે એક પેન લેશું. એમાં 1 કપ દૂધ, લગભગ 2 નાના ગ્લાસ જેટલું તમારું દૂધ બનશે. અને એમાં 3 ટીસ્પૂન જેટલી દળેલી સાકર લીધી છે. અહીંયા ગળપણ તમે તમારા હિસાબે વધુ ઓછું સાકરના જગ્યાએ ખાંડ પણ વાપરી શકો છો. દૂધ ગરમ થઈ જાય એટલે 2 ચમચી દૂધનો જે મસાલો બનાવ્યો છે એ ઉમેરી દઈશું અને મિક્સ કરીશું. અને હવે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો હલકું ગરમ થાય પછી તમારે મસાલો ઉમેરી દેવાનો અને પછી એક ઉભરો આવે એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. જો તમારે થોડું જાડું દૂધ જોવે તો મેં અહીંયા ગાયના દૂધમાંથી જ મસાલા દૂધ બનાવ્યું છે. તમે ફૂલ ફેટ દૂધ વાપરશો તો થોડું ઘટ્ટ પણ થઈ જશે. તો આ રીતે એક ઉભરો આવી જાય એટલે મેં ગેસની ફ્લેમ સ્લો કરી અને બીજી 1 મિનિટ જેવું એને ઉકાળ્યું અને આપણું મસાલા દૂધ તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને મસાલા દૂધને ગરમ ગરમ મેં અહીંયા
કાચના ગ્લાસ જે આવે નાના નાના એ લીધા છે. તો કપમાં કે આ રીતે ગ્લાસમાં તમે ગરમ ગરમ દૂધને સર્વ કરો. તો આ રીતે જો તમે ઘરે દૂધનો મસાલો અને મસાલા દૂધ ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બહારથી પેકેટનો દૂધનો મસાલો ક્યારેય નહીં લાવો, એવો ટેસ્ટી બનશે અને સાથે ઘરે ઘરે તમે ચોખ્ખો પણ બનાવી શકો અને લાંબા ટાઈમ સુધી આ તમે રેફ્રિજરેટરમાં સ્ટોર પણ કરી શકો છો. તો એકવાર આ દૂધના મસાલાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.